પાવન પ્રજ્ઞા પુરાણના ચિંતનમાં જઈએ તે પહેલાં, યહ પ્રજ્ઞા પુરાણ પૂજ્ય ગુરુજી કો પ્યારા હૈ, યહ પ્રજ્ઞા પુરાણ ઇસકી જગમગ જ્યોતિ સે સારા જગ ઉજિયારા હૈ, યહ પ્રજ્ઞા પુરાણ, યહ પ્રજ્ઞા પુરાણ પૂજ્ય ગુરુજી કો પ્યારા હૈ, યહ પ્રજ્ઞા પુરાણ. કૌન બડા હૈ કૌન છોટા, ઊંચ નીચ ક્યા હોતા હૈ, કર્મ ભૂમિ મેં વૈસા કાટે જૈસા જો કોઈ બોતા હૈ, માં કી મમતા એક સમાન જનની સુત દુલારા હૈ, યહ પ્રજ્ઞા પુરાણ, યહ પ્રજ્ઞા પુરાણ પૂજ્ય ગુરુજી કો પ્યારા હૈ, યહ પ્રજ્ઞા પુરાણ. મિથ્યા માયા મોહ કે ચક્કર મેં ડૂબા હૈ યહ ઇન્સાન, સદ બુદ્ધિ દે મમતા મઈ માં સબકો લાલ કમલ ભગવાન, નર ઓર નારી એક સમાન, હાં નર ઓર નારી એક સમાન, યહી હમારા નારા હૈ, યહ પ્રજ્ઞા પુરાણ, યહ પ્રજ્ઞા પુરાણ પૂજ્ય ગુરુજી કો પ્યારા હૈ, યહ પ્રજ્ઞા પુરાણ. પ્રજ્ઞા પુરાણ એ યુગ ઋષિની અમર વાણી છે, એને વાંચવાથી સાંભળવાથી જીવનની તમામ સમસ્યાઓનું સમાધાન થઈ શકે છે. આ ગ્રંથ યુગ દ્રષ્ટાની સાધના અને તપનો અંત છે. આ ગ્રંથ યુગ દ્રષ્ટાની સાધના અને તપનો સંદેશ છે. પ્રજ્ઞા પુરાણને આધુનિક યુગની ગીતા કે રામાયણ પણ કહી શકાય છે. આ ગ્રંથ આકાશદીપની જેમ સતત પ્રકાશ આપનાર છે તથા જીવનના કરુણ રુદનને દૂર કરનાર, દરેક પ્રકારના ભ્રમ દૂર કરી, દોષ દુર્ગુણોને દૂર કરી દેવત્વનું નિર્માણ કરનારો છે. આવો એ પાવન પ્રજ્ઞા પુરાણમાં પરિવાર વ્યવસ્થા પ્રકરણ ઉપર દ્રષ્ટિ. પરિવાર વ્યવસ્થા કેવી હોવી જોઈએ? પરિવારમાં શું સંમિલિત થવાથી પરિવાર સદગ્રહસ્થનો પરિવાર ગ્રહસ્થાશ્રમ દૈદીપ્યમાન કઈ રીતે બને, એની સુંદર વિચારધારા આ પ્રજ્ઞા પુરાણમાં આપેલી છે. તો આપ અચૂક આ ઓડિયોનો લાભ લેશો. ઓમ અખંડાનંદ બોધાય શિષ્ય સંતાપહારિણે સચ્ચિદાનંદ રૂપાય તસ્મૈ શ્રી ગુરવે નમઃ. સરસ્વત્યૈ નમો નિત્યં, ભદ્રકાલ્યૈ નમો નમઃ. વેદ વેદાંત વેદાંગ વિદ્યાસ્થાનેભ્ય એવ ચ, વ્યાસાય વિષ્ણુરૂપાય વ્યાસરૂપાય વિષ્ણવે નમો વૈ બ્રહ્મનિદયે વાસિષ્ઠ નમો નમઃ, વાસિષ્ઠાય નમો નમઃ. ત્રણ પહાડ જોડે જોડે હતા, તેમની બાજુમાં એક લાંબી ઊંડી ખીણ હતી, એથી એ બાજુથી કોઈ આવજા કરી શકતું નહીં. એકવાર એક દેવ થઈને ત્યાંથી પસાર થઈને નીકળ્યા. તેમણે પહાડોને કહ્યું કે આ ક્ષેત્રનું એક નામ પાડવાનું છે, તમારા ત્રણેયમાંથી એકના નામ ઉપરથી એનું નામ પાડવામાં આવશે. તમે ત્રણેય તમારી એક એક ઈચ્છા પૂરી કરી શકો છો. એક વર્ષ પછી જેનો જેટલો વિકાસ થયો હશે એના આધારે આ પર્વતનું આ ભૂમિનું નામકરણ કરવામાં આવશે. તો પહેલા પહાડે કહ્યું કે મને બધાથી ઊંચો બનાવી દો કે જેથી હું ખૂબ દૂર દૂરથી દેખાઉં. બીજાએ કહ્યું કે મને ખૂબ લીલોછમ બનાવી દો કે જેથી બધા મારા તરફ આકર્ષાય. ત્યારે ત્રીજા પહાડે કહ્યું છે કે મને ખોદી કાઢીને સમતલ બનાવી દો કે જેથી આ ખાડો પુરાઈ જાય, અહીં લોકો સહેલાઈથી આવજા કરી શકે તથા જમીનમાં ખેતી થઈ શકે. ત્રણેય દેવ ત્રણેયની ઈચ્છા મુજબ વ્યવસ્થા કરી અને જતા રહ્યા છે.
એક વર્ષ પછી પ્રણામજીવાદેવ ફરીથી આવ્યા છે. પહેલો પહાડ ખૂબ ઊંચો થઈ ગયો હતો, તે દૂરથી દેખાતો તો હતો પણ ત્યાં કોઈ જતું ન હતું. પવન, ઠંડી તથા ગરમીનો માર તેને જ વધારે સૌથી સહન કરવો પડતો હતો. બીજો પહાડ લીલોતરીથી છવાઈ ગયો હતો, પરંતુ એવું ગીચ જંગલ થઈ ગયું હતું કે ત્યાં જવાની કોઈની હિંમત પણ ચાલતી નહોતી. જંગલી પ્રાણીઓની રંજાડ પણ ખૂબ વધી ગઈ હતી. ત્રીજો પહાડ ખાડામાં પૂરી દેવાથી જમીન સમતલ બની ગઈ હતી. એ બધી જમીનમાં પાક વાવવામાં આવ્યો હતો. ખાડો પૂરાઈ જવાથી ત્યાં લોકોની અવર જવર પણ થઈ શકતી હતી. હવે તો લોકો વસવાટ પણ કરવા લાગ્યા હતા. એ ઉપજાઉ ભૂમિનો લાભ બધાને મળતો હતો. દેવોએ એક ક્ષેત્રનું નામ ત્રીજા પહાડના પર્વત પરથી રાખ્યું. એ પહાડે આજુબાજુની જમીનને પણ ઉપયોગી બનાવી દીધી હતી અને આમ કરવામાં એણે પોતાની જાતને અસ્તિત્વની બાજી લગાવી દીધી હતી. દેવોએ કહ્યું, એણે આ ક્ષેત્રને પોતાનું બનાવ્યું છે. આ ક્ષેત્ર એના પરિવારના સ્વરૂપે વિકસ્યું છે, તેથી તે આ નામથી જ ઓળખાશે. મિત્રો, એટલા માટે જ કહ્યું, પરહિત સરિસ ધર્મ નહીં ભાઈ, પર પીડનસમ નહીં અધમાઈ. અદ્ભુત વાતો બતાવી છે, ખૂબ સુંદર વાતો આ પ્રજ્ઞાપુરાણ કરવા પ્રજ્ઞાપુરાણ કથામાં બતાવી છે. આપણે નિત્ય આ ઓડિયો કેસેટનો લાભ લેતા રહીશું. અસ્તુ. જય શ્રી કૃષ્ણ. જય ગુરુદેવ.